नमस्कार दर्शक मित्रों, हूँ जिगर देवाणी, आप सौ स्वागत करूँ छू इंडिया न्यूज खास समाचार खबर कहेगा। शुरुआत करिए महत्वपूर्ण समाचार थी। पालनपुर तालुका पंचायत महिला प्रमुखे पोतानी अंगत गाड़ी में सरकारी बंद वाहन डीजल पुरावी कौभांड आचरवा मामले सांगरसरना सिक्का सदस्य जिला विकास अधिकारी ने रजूआत करी। तपास बाद आक्षेपों साचा पुरवार थता महिला प्रमुख ने मंगलवार सस्पेंड करता हड़कंप मची गयो। पालनपुर तालुका पंचायत महिला प्रमुख और वेड़चा गाम संगीताबेन मिलनकुमार काकाए 9 सप्टेम्बर 2021 रोज प्रमुख पद सुकान संभाल्यू। जमना विरुद्ध तालुका पंचायत सांगरसरा सिक्का सदस्य जयेशभाई चौधरी जिला विकास अधिकारी ने रजूआत करी। जिला विकास अधिकारी स्वप्निल खरे जणाव्युं हतुं के तपास में जाणवा मळेल के सरकारी गाड़ी नो उपयोग करता न हता अने अंगत गाड़ी में डीजल पुरवामां आवतुं हतुं। ऑफिशियल डीजल नो मिनिस्टर थतो हतो अने लॉगबुक में विसंगतताओ जोवा मळी हती। नवसारी अड़ीने आवेल नेशनल हाईवे 8 ना गणेश सिसोदरा गामे 550 वर्ष जूनुं मंदिरनुं आवेलुं छे अने आ मंदिरनो एक अनोखो इतिहास पण चमत्कारथी भरेलो छे। अगारिका चौथा दिवस अहीं गणपति बापाना भक्तों दर्शनार्थे उमटी पड़े छे, साथे गणेश चतुर्थीना दिवसे पण दक्षिण गुजरातमांथी भक्तों बापाना दर्शन करी धन्यता अनुभवे छे। गुजरात विधानसभा की चूंटणी आवी रही है त्यारे कांग्रेस फरी एक वार लोको सुधी पहोंचवा प्रयास करी छे। बेकारी, मोंघवारी, नशाखोरी वगैरह जेवा मुद्दा ने लईने कांग्रेस द्वारा अमदावाद में 2 दिवस परिवर्तन संकल्प पदयात्रा योजवामां आवशे। 1 અને 2 સપ્ટેમ્બર रोज योजनारी आ पदयात्रा द्वारा बेकारी, मोंघवारी, नशाखोरी वगैरह जेवा मुद्दा ने कांग्रेस लोको सुधी लई जशे। शहर कांग्रेस प्रमुख नीरव बक्षीए जणाव्युं हतुं के नशा में युवाधन बर्बाद थई रह्युं छे, मोंघवारी आसमानी छे, महिलाओ पर अत्याचार अने ड्रग्स वेचाण थई रह्युं छे। आ मुद्दा ने लईने पदयात्रा योजवामां आवशे। शहरना 16 विधानसभामां पदयात्रा करवामां आवशे। कांग्रेस द्वारा पदयात्रामां जोडाईने अहंकारी सरकारे दूर करवा लोकोने अपील करवामां आवी छे। 1 અને 2 સપ્ટેમ્બરના रोज योजनारी पदयात्रा सवारे 9 થી 12 અને सांजे 4 થી 7 યોજાશે। आ पदयात्रा 5 થી 7 કિલોમીટરની રહેશે। સુરતમાં આપના પ્રદેશ મહામંત્રી જીવલેણ હુમલો કરાયો હોવાની ઘટના પ્રકાશમાં આવી। મનોજ સરોઠિયા પર ભાજપના કાર્યકર્તા દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે। હાલમાં ગંભીર હાલતમાં મનોજ સરોઠિયાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે। आ समग्र मामले केजरीवाले ट्वीट करीने आ घटनानी टीका करता कहूं कि आ रीते विपक्ष आ लोको पर हुमलो करवो योग्य बात नहीं। चूंटणी में हार अने जीत थती होय छे, परंतु विपक्ष हिंसा थी कचड़ी नाखवो गुजरातनी संस्कृति विरुद्ध छे अने जनता तेने पसंद नहीं करती। हूँ गुजरातना सीएमने अपील करूं छूं कि दोषितोने सखतमां सखत सजा करे अने बधानी रक्षा करे। बीजी तरफ आम आदमी पार्टी प्रमुख कोटाले आकरा शब्दों में आ घटना वखोड़ी रहा है। आ बनाव की प्राप्त महिती प्रमाण सूरत शहर में सरथाणा सेवाड़ा नाका पर गणेश पडाल की मुलाकाते गये मनोज सोरठिया पर जीवन हुमलो कर पगले आपना प्रदेश महामंत्री मनोज सोरठिया गंभीर हालत में सारवार अर्थे होस्पिटल खसेड़ा आया है। जूनागढ़ में अवारनवार सिंहों वीडियो सामने आता हुए थे त्यारे जूनागढ़ गांधीग्राम में सिंहों लटार मारता जोवा मळ्या हता। सिंहों रहेणाक विस्तार में आवाथी स्थानिकों में फफड़ाट फैलायो छे। त्यारे गईकाले एक साथ 4 सिंह लटार मारता जोवा मळ्या हता। ऊंडा कारण पाकिस्तान में स्थिति बेकाबू बनी गई है। 10 दिवस सतत वरसाद कारण पाकिस्तान में एक तृतीयांश भाग डूबी गयो। 3.3 કરોડથી વધુ लोग विस्थापित थया। 1000થી વધુ लोगों मौत थया छे। पाकिस्तान सरकार माटे सौथी मोटी समस्या ए छे के तेनी पासे विनाशक आपत्तिनो सामनो करवा माटे न तो पैसा छे के न तो राशन। पाकिस्तानना नाणामंत्रीए कह्युं के तेओ भारतमांथी खाद्य पदार्थो आयात करवा पर विचार करी शके छे। बीजी तरफ पाक पीएम शाबाज शरीफनो घमंड हजु ओछो थयो नथी। विनाशकपुरमां मदद माटे विश्व तरफ नजर करता पाकिस्तान माटे राहत त्यारे आवी ज्यारे वडाप्रधान नरेन्द्र मोदीए ट्वीट करीने पाड़ोशी देशमां कुदरती आफत पर शोक व्यक्त कर्यो अने कह्युं के आपत्तिथी प्रभावित लोकोना परिवारों प्रत्ये तेमनी ऊंडी संवेदना हूँ व्यक्त करू छूं। मारी संवेदना छे पीएम मोदीना आ निवेदनथी बंने देशों वच्चे संभावित सहयोगथी आशा जागी छे। गुलाम नबी आजादे कांग्रेस से अलविदा कहा ने थोड़ो समय थयो छे, परंतु कांग्रेस पार्टी हजु सुधी आ वात पचावी शकी नथी। पार्टी ना नेताओ अने आजादना एकबीजा पर हुमला चालू छे। दरमियान कांग्रेस ना नेता जयराम रमेशे कह्युं छे के G23 जूथ पार्टी में क्यारे अस्तित्वमां नथी अने ते मीडिया द्वारा रचायेल एक दंतकथा छे। હકીકતમાં અસંતુષ્ટોના આ જોતા નેતાનો ગુલામ નબી આઝાદ છે, જેમણે કોંગ્રેસ અલવિદા કહી દીધું છે। કોંગ્રેસનું નિવેદન એવી અટકળોમાં વધારો કરે છે કે અસંતુષ્ટ G23 જૂથ આ વર્ષે ઓક્ટોબરમાં કોંગ્રેસ અધ્યક્ષની ચૂંટણી માટે ઉમેદવારો ઉભા કરી શકે છે।
जिला पंचायत खाते जिला विकास अधिकारी आरोग्य कर्मचारी महासंघ द्वारा पोतानी पड़तर मांगणीओ ने लीने आवेदन आपवामां आव्युं हतुं। પોતાની પડતર માંગણીઓ જેવી કે ગ્રેડ પે કોરોનાના સમયગાળા દરમિયાન જાહેર રજા અને રવિવારના દિવસે કામ કરેલા દિવસોની 130 દિવસોનો પગાર જેવી માંગણીઓને લઈને સરકાર સાથે આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા બેઠક યોજવામાં આવી હતી। પડતર માંગણીઓનું સોલ્યુશન વહેલામાં વહેલી તકે નહીં આવે તો ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ આવનાર દિવસોમાં જે પણ કાર્યક્રમો નક્કી કરશે તેમાં આરોગ્ય કર્મચારી મહાસંઘનું સંપૂર્ણ સમર્થન રહેશે તેવું જણાવ્યું હતું। दाहोद जिले में आरोपी ने फांसी की सजा ऐतिहासिक चुकादो। लीमखड़ा ने एडिशनल डिस्ट्रिक्ट एंड सेशन कोर्टे दुष्कर्म और हत्या केस में आरोपी कान ने फांसी की सजा फटकार। वर्ष 2018 में रणधीर कपूर पुलिस मथके दुष्कर्म और हत्या की फरियाद नोधाई जमा आरोपी खकाए 18 वर्षीय भत्रीजा अपहरण कर सुनसान जगह ले जा दुष्कर्म आचरी हत्या कर। कलम 376 ना शिक्षापात्र गुना में तकसीतवार ठराविने 10 वर्षथी सखत कैदनी सजा करतो हुकम करवामां आव्यो छे तथा अत्यारना गुनामां फांसीनी सजा तथा 5,000 दंड अने जो दंड नहीं भरे तो वधु एक वर्षनी सजा फटकारतो ऐतिहासिक हुकम करवामां आवता कोर्टे संकुलमां सन्नाटो व्यापी जवा पाम्यो हतो। राज्य में 24 कलाक में कोरोना 158 नवा केस नोंधाया छे ज्यारे 243 दर्दी साजा थया छे ज्यारे अमदावाद शहर में एक दर्दीनुं मोत थयुं छे। 27 ઓગસ્ટે 314 કેસ નોંધાયા હતા 22 ઓગસ્ટે 79 દિવસ બાદ 200થી ઓછા 169 કેસ નોંધાયા હતા જે અગાઉ 15 જૂને 184 કેસ નોંધાયા હતા 20 ઓગસ્ટે અમદાવાદ શહેરમાં 2 અને રાજકોટ શહેરમાં 1 દર્દીનું મોત થયું હતું। રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ રાજકીય રીતે ભાજપના અનેક વિવાદોમાં સપડાઈ રહ્યું છે। એક સામે ત્યાં તેર તૂટી જેવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે। ભાવનગર શહેર અને જિલ્લા ભાજપમાં આંતરિક વિખાદો અને વાણી વધરોકને કારણે વિવાદો વકર્યા છે તેને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશભાઈ લંગાડિયાનો ખુલાસો થયો છે। રાજુ શ્રીવાસ્તવ દિલ્હીની એઇમ્સ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ 10 ઓગસ્ટથી એડમિટ છે। છેલ્લા 3 દિવસથી તેમની તબિયત સ્થિર છે। તેમની તબિયતમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો નથી। પરિવારના ડોક્ટર્સને આશા છે કે તે જલ્દીથી ભાનમાં આવશે। રાજુ શ્રીવાસ્તવના મુખ્ય સલાહકાર અજીત સક્સેનાએ કહ્યું હતું કે દેશભરની દુવાઓની અસર થઈ રહી છે અને તેમના પરિવાર સાથે વાતચીત થઈ છે। થોડીવાર માટે રાજુ શ્રીવાસ્તવનો વેન્ટિલેટર સપોર્ટ હટાવવામાં આવ્યો હતો। કચ્છમાં 4 દિવસના અંતરાલ બાદ ગઈકાલથી ફરી વરસાદી માહોલ સર્જાયો છે। આજે અનેક વિસ્તારમાં ભાદરવાના ભૂસાકારૂપી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાનું શરૂ થયું છે। બપોરના સમયે ધીમીધારે પડેલા વરસાદથી નલિયાદયા પર સહિત ગામોના બજારોમાં જોશભેર પાણી વહેતા થયા હતા। હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ 5 દિવસ વરસાદ પડવાની સંભાવના જાહેર કરવામાં આવી છે। વરસાદી માહોલ વચ્ચે મેઘમહેર યથાવત રહેવા પામી છે। આજે અબડાસાના વડામથક નલિયામાં બપોરના સમયે જોરદાર વરસાદી ઝાપટું પડતા ગામના બજારોમાં જોશભેર પાણી વહી નીકળ્યું હતું કપિલ જોશીએ કહ્યું હતું। ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી ખૂબ જ જોરશોરથી તૈયારીમાં લાગી ગઈ છે। આમ આદમી પાર્ટી દ્વારા આવતીકાલ બુધવારથી ગેરંટી કાર્ડનું ડોર ટુ ડોર કેમ્પેઇન શરૂ થશે। અરવિંદ કેજરીવાલ દ્વારા જે ગેરંટી આપવામાં આવી છે તેને લઈને વાત થશે। તેઓ 2 અને 3 સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવી રહ્યા છે। ડોર ટુ ડોર કેમ્પેઇનમાં તેઓ ભાગ લેશે અને લોકોને ગેરંટી કાર્ડ આપશે। ગેરંટી કાર્ડમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો મહિલા રોજગાર વીજળી આરોગ્ય ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત તીર્થયાત્રા પંચાયત ખેડૂતો શિક્ષણ વગેરે લઈને ગેરંટી આપવામાં આવી છે। સુદાન ગઢવીએ જણાવ્યું હતું કે 50 લાખ બેરોજગાર યુવાનો છે જેમાં મોટાભાગના લોકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે અને કાર્ડ આપવામાં આવશે। રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની આજે 45મી એન્યુઅલ જનરલ મિટિંગમાં 5G સર્વિસ લોન્ચ કરવાની જાહેરાત કરવામાં આવી છે। મિટિંગમાં કંપનીના ચેરમેન મુકેશ અંબાણીએ જણાવ્યું કે 5G શરૂઆત મેટ્રો સિટીમાં દિવાળી સુધીમાં થશે। આકાશવાણી જેવી ઈશા અંબાણી રિટેલ અને અનંત અંબાણી ન્યૂ એનર્જી બિઝનેસની જવાબદારી સંભાળશે। ઈશા અંબાણીએ રિટેલ બિઝનેસની માહિતી આપતા જણાવ્યું કે દેશના 260 શહેરોમાં જીઓ માર્ક પહોંચી ગયું છે। આ વર્ષે રિલાયન્સ FMCG બિઝનેસ પર લોન્ચ કરશે। અંબાણીએ કહ્યું જીઓ 5G વિશ્વનું સૌથી મોટું અને સૌથી એડવાન્સ્ડ 5G નેટવર્ક હશે। હાલ ગુજરાતમાં લંપી વાયરસનો કહેર યથાવત છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ લંપી વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે। ત્યારે રામગઢી પંથકમાં લંપીથી 3 પશુઓના મોત થયા છે અને અન્ય 6 નવા કેસ જોવા મળ્યા છે। મેઘરાજ તાલુકાના રામગઢી પંથકમાં પશુઓમાં લંપીને લઈને પશુપાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે। આ વિસ્તારના ગરીબ પશુપાલકોના પશુઓમાં એક સાથે 8-10 પશુઓ લંપીની ચપેટમાં આવતા પશુપાલકોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે।
सरकारी पशु चिकित्सक द्वारा रांगण विस्तार में सर्वे करायो न होवानो अने पशुपालको पशु चिकित्सक ने जाण करी छे, छतां कोई विजिट माटे आवतो न होवानो पशुपालको द्वारा आक्षेप करवामां आव्या छे। गणेश उत्सव निमित्ते वेस्टर्न रेलवे द्वारा अमदावाद कुंडाल वीकली स्पेशल ट्रेन दौड़ा ट्रेन अमदावाद 30 ऑगस्ट मंगलवार रवाना थशे। बीजा दिवसे कुंडाल पहुंचे आ प्रमाण कुंडाल खाते थी आ ट्रेन सांजे 6:45 रवाना थी। बीजा दिवसे बपोरे 33 कलाके अमदावाद पहुंचे। अमदावाद कुंडाल ट्रेन बंने दिशा में दौड़े। सूरत वापी पालघर वसे रोड पनवेल दुखाल मांगड़ खेड चिपलूर सावरडा अरवाली रोड संगवेश्वर रोड रत्नागिरी सिंधु दुर्ग वगैरह स्टेशन पर थोपशे। सूरत में गणेशोत्सव की रंगे चंगे उजवणीनु आयोजन थई रह्यु छे, त्यारे गणपति की प्रतिमा साथ सामाजिक संदेशो फैला अने लोकोमां जागृति आवे तथा जनसेवा पण थई शके ते हेतुथी सूरत एक वखत निःशुल्क गणेश प्रतिमाओं आपवानुं आयोजन कर्युं। 300 जेटली गणपति की प्रतिमा कतारगाम विस्तार में पंडाल ने आपीने गणेश पंडाळमांथी सामाजिक सेवा की अनोखी मिशाल कायम करी छे। सूरत पूजवे रोड पर आई जमाना पार्क सोसायटी में रहता दिनेश जिकादरा नामना युवके निःशुल्क गणेश की प्रतिमा वितरण करूत। दिनेश जिकादराए जणाव्युं हतुं के सरकार की गाइडलाइन मुजब ठेर ठेर गणपति की प्रतिमाओं स्थापन थई रह्युं छे। त्यारे मैं आ वखते गणपति की प्रतिमा निःशुल्क आपवानुं आयोजन कर्युं छे। 300 गणेश पंडाल में अमारे गणपति की प्रतिमाओं लागशे। आ प्रतिमाओं 2 फूट ऊंचाई धरावे छे। सूरत एरपोर्ट पर थी मे महीना में 2,224 आंतरराष्ट्रीय मुसाफरो नोंधाया था, जारे जून महीना में 2,300 मुसाफरो नोंधाया, जारे जुलाई मास में 2,389 मुसाफरो नोंधाता, कुल 21% नो वधारो नोंधायो हतो। सूरत एरपोर्ट पर थी हाल सूरत शारजा फ्लाइट उड़ान भरी है। जो आगामी दिवसों में आवी रीते वधारो नोंधाशे तो अन्य देशों माटे पण फ्लाइट सेवा शुरू करवामां आवशे। सूरत एरपोर्ट पर मुसाफरों की संख्या में सतत वधारो थता अन्य एरलाइन्स कंपनीओ पर सूरत साथ देश अन्य शहरों की कनेक्टिविटी वधारवा माटे आगळ आवी रही छे। गो एर अने इंडिगो द्वारा आगामी दिवसों में सूरत थी दक्षिण भारत मुख्य शहरों साथ कनेक्टिविटी वधारवा माटे नी विचारणा चाली रही छे। सूरत में कोरोना केसों में नजीव वधारो जोवा मळी रह्यो छे। शहर जिला में एक्टिव केस की संख्या 270 थी है, जे पैकी 2 दर्दी हॉस्पिटल में सारवार हेठळ छे। शहर में 19 अने जिला में 8 साथ शहर जिला में कोरोना 27 केस पॉजिटिव नोंधाया था। आ साथ शहर जिला में कोरोना कुल केस की संख्या 2,10,162 थी है। शहर में 12 अने जिला में 31 वी 43 दर्दी कोरोना ने मात आपी सजा थता तेमनो क्वॉरंटाइन पीरियड पूरो थयो छे। 5 दिवस आकराता बाद मंगलवार सवार सूरत हवामान में बदलाव आयो। शहर रिंग रोड भटार वैसो सेटेलाइट सहित विस्तारों में वरसादी झापटा पड़वा शुरुआत थी। एकाएक हवामान में बदलाव आवा साथ वातावरण में ठंडक प्रसरी थी, तेज लोग गर्मी थी छुटकारो मेळव्यो। सूरत शहर में सवारे वरसादी झापटा पड़ता महत्तम तापमान में घटाड़ो नोंधायो हतो। शहर महत्तम तापमान घटीने 31 डिग्री थी गयु, जयरे लघुत्तम तापमान 24 डिग्री नोंधायु हतु। शहर में हजू पण अनेक विस्तारों में छूटा छवाया वरसादी झापटा पड़शे एवी आगाही हवामान विभाग द्वारा करवामां आवी छे। बनासकांठा जिला की जीवादोरी सामान गणाता मुक्तेश्वर डेम 2015 ने 2017 बाद प्रथमवार छलोछल भराता मुक्तेश्वर डेमना दरवाजा 5 वर्ष बाद खोलवाया है, जमा खेडूतों में खुशी छवाई है। उपरवास में भारे वरसद के कारण मुक्तेश्वर डेम में अविरतपणे पानी की आवक चालू रहता मुक्तेश्वर डेम छलोछल भरायो छे। जारे डेमनो एक दरवाजो खोलता तेने जोवा माटे मोटी संख्या में लोकोना टोळा उमटी पड्या। अंबाजी दाता सहित उपरवास में भारे वरसाद पड़वाना कारणे मुक्तेश्वर डेमना लेवल में सतत वधारो जोवा मळी रह्यो छे, जेना कारणे मुक्तेश्वर डेमनो लेवल 660.50 फूट पार करता डेमनो एक दरवाजो खोलवामां आव्यो हतो। एक ज परिवारना नखत्राणाना धावडा अने देवपुर वच्चे मध्यरात्र सर्जायेला गमखार मार्ग अकस्मात में एक ज परिवार 4 लोगना घटनास्थले मृत्यु निपजा है। पुलिस पास की प्राथमिक विगतों मुजब रोड पर बंद हालत में उभेली ट्रक पास परिवार ने लई जती कार घुसी गई है। अकस्मात एटलो भयानक है कि कार आगना भागना कुर्चे कुर्चा उड़ी गया है। दुर्घटना में संगीताबेन चेतना भारती गोस्वामी और 3 वर्षो पुत्र मन तेमज संगीताबेन सासू कस्तूरबेन दिनेश भारती गोस्वामी और काका ससरा परेश भारती बच्चू भारती गोस्वामी मृत्यु थया होवानुं पुलिसे जणाव्युं छे।
આણંદથી જતી મોંઘવારીને લઈને સામાન્ય અને મધ્યમ વર્ગીય પ્રજા ત્રસ્ત છે, ત્યારે આણંદ જિલ્લાના આંકલાવ ખાતે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય અમિત ચાવડાના નેતૃત્વમાં કોંગ્રેસે મોંઘવારીની અંતિમ યાત્રા કાઢી મોંઘવારીના પુતળાનું દહન કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું। સતત વધતી જતી મોંઘવારીના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારો માટે બે ટંકનું ભરપેટ ભોજન મેળવવું પણ દુષ્કર બન્યું છે, ત્યારે આંકલાવ ખાતે કોંગ્રેસ દ્વારા મધુસૂદન હોલથી મોંઘવારીની અંતિમ યાત્રા કાઢી અને મામલતદાર કચેરી ખાતે જઈને મોંઘવારીના પુતળાનું દહન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા। બનાસકાંઠા ભારતમાલા પ્રોજેક્ટને લઈ 27 ગામના 1000થી વધુ ખેડૂતોની દ્વાર પાલનપુરમાં રેલી કાઢવામાં આવી। આ રેલી પાલનપુરમાં હાઈવેથી કલેક્ટર કચેરી સુધી કાઢવામાં આવી રેલી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું। ખેડૂતોની માંગ છે કે ભારતમાલા પ્રોજેક્ટને બંધ કરવી જોઈએ। કાંકરેજા અને દિયોદર તાલુકામાં 27 ગામના ખેડૂતો દ્વારા રેલી યોજાઈ। આપણે જણાવીશું કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા જમીન સંપાદન માટેના જાહેરનામા અનુસાર ઘણા ખેડૂતોની જમીન સંપાદન થઈ જશે। એમાં સૌથી વધુ છાલા અને પીપળજ ગામના 200 પર સર્વે નંબરની જમીન સંપાદિત થશે, ત્યારે આવા કેટલાય ખેડૂતો છે જેમની તમામ જમીન આ યોજના હેઠળ સંપાદિત થવાની છે। સુરત હાઈકોર્ટના આદેશ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં રખડતા ઢોર અને ગેરકાયદેસર તબેલાઓ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેની સામે માલધારી સમાજે વિરોધ દર્શાવીને વિશાળ રેલી કાઢી આવેદનપત્ર આપવા સાથે રોષ પ્રગટ કર્યો હતો। સરકારી જમીનો પરના દબાણો દૂર કરવા સાથે પાલિકા દ્વારા શહેરના માર્ગો પર રખડતા ઢોર પકડવાની કામગીરી પણ 3 શિફ્ટોમાં કરવામાં આવી રહી છે, જેની સામે માલધારી સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે। સોમવારે 50થી વધારે તાબેલા તોડી પાડવામાં આવતા માલધારી એકતા સમિતિ દ્વારા મંગળવારે ડભોલીથી વિશાળ રેલી કાઢવામાં આવી। સુપ્રીમ કોર્ટે 2002માં ગુજરાત તોફાનો સાથે જોડાયેલા તમામ કેસ બંધ કરવાનો આદેશ આપ્યો છે। ચીફ જસ્ટિસ યુ લલિતે બેન્ચે આજે કહ્યું હતું કે આટલો સમય વીતી ગયા પછી હવે સુનાવણીનો કોઈ અર્થ નથી, ગુજરાતના તોફાનો સાથે જોડાયેલી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ થઈ હતી। કોર્ટે કહ્યું હતું કે ગુજરાતના તોફાનો સાથે જોડાયેલા 9માંથી 8 કેસમાં નીચલી અદાલત ચુકાદો સંભળાવી રહી છે। સુપ્રીમ કોર્ટે 24 જૂનના રોજ ઝાકિર જાફરી તરફથી પીએમ મોદી સામે કરાયેલી અરજીને ફગાવી દીધી હતી। આ અરજી 2002ના ગુજરાત રમખાણમાં ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ક્લીન ચીટ આપનાર એસઆઈટી સામે દાખલ કરાઈ। સુપ્રીમ કોર્ટે ચુકાદો સંભળાવતા કહ્યું હતું કે ઝાકિરની અરજીમાં મેરિટ નથી। ગુજરાત રમખાણોના કેસમાં તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ફસાવાના કાવતરણના આરોપી તેસ્તા સેતલવાડની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે। ગુરુવારે સુનાવણી હાથ ધરવામાં આવશે। સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલા જવાબમાં ગુજરાત સરકારે અરજીનો વિરોધ કરતા કહ્યું છે કે તેસ્તા એક વરિષ્ઠ રાજકારણીના કહેવા પર કાવતરું ઘડ્યું હતું, તેના બદલામાં મોટી રકમ વસૂલ કરી હતી। સીજેઆઈએ 3 જજની બેન્ચની રચના કરી છે। આ જામીન અરજીની સુનાવણી જસ્ટિસ ઇન્દિરા બેનર્જીના અધ્યક્ષતાવાળી 3 ન્યાયમૂર્તિઓની બેન્ચ સાંજે 4:35 વાગે સુનાવણી કરશે। સુરેન્દ્રનગર કોરોના કારણે 2 વર્ષ મોકૂફ રહ્યા બાદ મંગળવારથી 5-4 પ્રદેશની લોક સંસ્કૃતિને ઉજાગર કરતો તરણેતરનો ભાતીગળ લોકમેળો શરૂ થઈ રહ્યો છે। સુરેન્દ્રનગર જિલ્લાના ધાનગઢ તાલુકાના તરણેતર ગામે યોજાતા લોકમેળાને સવારે 10:30 કલાકે કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા તથા રાજ્યમંત્રી દેવાભાઈ માલમ ભગવાન શ્રી ત્રણેતરેશ્વર મહાદેવનું પૂજન કરી મેળો ખુલ્લો મૂકશે। સંતો મહંતોની ઉપસ્થિતિ ત્રિનેત્રેશ્વર મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવશે, ત્યારબાદ રાત્રે 9:30 કલાકે માહિતી વિભાગ દ્વારા લોકડાયરો યોજવામાં આવશે। 1 સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પાછળના દિવસે સવારે 5 કલાકે ગંગા અવતરણ આરતી કરવામાં આવશે। ડાંગ જિલ્લાના ચિંચલી રોડ પર પાડવા ફાટક પાસે ઉવાડાના સિંહ નજીક 9-4 ભેંસ અને 19 પાડા લઈ જતી 6 પિકઅપ વાનને આવા પોલીસે ઝડપી પાડી હતી। પ્રાપ્ત વિગતો મુજબ ડાંગ જિલ્લાના આવા તાલુકાના આવેલ ચિંચલી રોડ પાડવા ફાટક નજીક સવારે 10:30 સામે દરમિયાન નાંદનપેડ ગામના શખ્સો દ્વારા 4 ભેંસ અને 19 પાડા ખેંચોખે નિર્દેશ લઈ જવામાં આવ્યા હતા, જેમની કિંમત અંદાજિત ₹15 લાખ તથા તમામ આરોપી પાસેના મોબાઈલ નંબર 9 જમની કિંમત ₹40,500 ને પાડાની કિંમત અંદાજિત ₹1,73,000 વળી સંપૂર્ણ રકમ કુલ 17.75 લાખ ની મુદ્દામાલ સાથે તમામ વસ્તુને જપ્ત કરવામાં આવી। પાલનપુર બનાસકાંઠામાંથી પસાર થઈ રહેલા ભારત પરના પ્રોજેક્ટમાં ખેડૂતોને તેમની જમીન સંપાદનનું ઓછું વળતર મળવા સહિત અનેક સમસ્યાઓને લઈને પાલનપુરમાં કાંકરેજ દિયોદર તાલુકાના 27 ગામોના 1500 જેટલા ખેડૂતોને બેનરોનો સૂત્રોચ્ચાર સાથે રેલી નીકાળી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગો નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરશે। બનાસકાંઠાના સરહદી વિસ્તારના અનેક તાલુકાઓમાંથી પસાર થતો મહત્વાકાંક્ષી ભારતમાલા પ્રોજેક્ટનો અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે જિલ્લાના કાંકરેજ અને દિયોદર તાલુકામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટમાં ખેડૂતોની મહામૂલી જમીન સંપાદનનું વળતર તેમને ખૂબ જ ઓછું મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો।
વલસાડ 3 વર્ષમાં પહેલી કુટુંબી વિધવા કે કાકીને ગામના જાહેર સાથે કડંગી હાલતમાં જોયા બાદ ઠપકો આપવા ગયેલા બે યુવાનો ઉપર હુમલો કરી હત્યા કરનાર 9 આરોપીઓને મહેસાણા સેશન્સ કોર્ટે કસૂરવાર ઠેરાવી આજીવન કેદની સજા કરી હતી. કેસમાં સરકારી વકીલ ભરતભાઈ જી પટેલે 20 સાક્ષીઓ તથા હતાને 40 પુરાવા રજૂ કર્યા હતા. સમગ્ર કેસની વિગત એવી છે કે મહેસાણાના રામપુરા ગામની સીમમાં સુરજીત વ્યાજી ઠાકોરના મોર પાસેથી ગત 3 ફેબ્રુઆરી 2019 રાત્રે 10 વાગે થઈ રહેલા ગામના અર્જુનજી અગ્રાજી ઠાકોરે તેમના કુટુંબી વિધવા બાને સોમવારી પૂજાજી ઠાકોર સાથે કદંગી હાલતમાં જોઈને ચોંકી ગયેલા. આ બાબતે પરિવારને જાણ કરી હતી. ત્યારબાદ અર્જુનજી ઠાકોર ઉપરોક્ત બાબતે સોમાજીના ઘરે ગયો હતો અને આ બાબતે ઠપકો આપતા તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં સોમાજીને ઉપર લઈ આવેલા તેમના પરિવારજનોએ છરી અને ધોકા વડે અર્જુન અંગરાજી ઠાકોર ઉપર હુમલો કર્યો હતો. આ સમયે અર્જુન ઠાકોરને બચાવવા પડેલા ગણેશ સેનાજી ઠાકોર પણ ગંભીર ઇજાઓ થઈ હતી. અમરગઢ નજીકથી પસાર થતી વનાસદીમાં 5 વર્ષ બાદ ગોરાપુર આવતા લોકોને 5 વર્ષ સુધી પાણીની રાહત થઈ છે. રાજસ્થાનના ઉદયપુરના ઢેબર સરોવરમાંથી નીકળતી અને ડુંગરાળ વિસ્તારોમાંથી ખડખડ જતી વનાસદી અમરગઢ નજીકથી ગુજરાતમાં પ્રવેશ કરે છે. રાજસ્થાનમાં ભારે વરસાદના લીધે દાંતેવાડા ડેમ ભરાતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમરગઢ તાલુકામાંથી પસાર થતી વનાસદીના પાણીનો સંગ્રહ દાંતેવાડા ડેમમાં કરાય છે. બીજી નદી બનાસદીના કિનારે આવેલા ખેડૂતોના કુવાબોરના પાણીના તળ પણ ઉપર આવ્યા છે. બનાસદી કચ્છના રણમાં સમાઈ જતી હોવાથી તે નદીને કુવારિકા નદી કહેવામાં આવે છે. તો બનાસદીના વહેતા પાણીમાં લોકો ઉતારી પોતાના જીવ ગુમાવતા હોવાથી નદીના પટમાં ન ઉતરવા તંત્ર સહિત લોકો પણ અપીલ કરી રહ્યા છે. ખંભેરામાં ઘરને આગ લગાડી પરિવારને જીવતો સળગાવી નાખવા પ્રયાસમાં હતા બે પુત્ર ગંભીર પુત્રી સાથે કોર્ટ મેરેજ કર્યું અને બંદૂક રાખીને પરિવારજનોએ આગ લગાવ્યાનો આરોપ પોલીસ તપાસ હાથ ધરી. અંજારના ખંભરા ગામે અજાણા શખ્સોએ ઘરને આગ ચાંપી દેતા અંદર સુતી માતા અને તેના બે યુવાન પુત્રો ગંભીર રીતે દાઝી ગયા છે. મધરાતે 2 વાગે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સોફાના દરવાજા સળગી ઉઠ્યા હતા. અંદર સુતા માતા પુત્રો ત્રણે ગંભીર રીતે દાઝી ગયા હતા. મોટા પુત્ર વિનોદે રાડારાડ કરીને પિતાને જગાડ્યા હતા. તેમના પુત્ર વિનોદે 10 માસ પૂર્વે ગામના જ એક શખ્સની મરજી વિરુદ્ધ તેની પુત્રી જોડે કોર્ટ મેરેજ કર્યા હતા. તે બાબતે અદાવત રાખી સામાવાડા પિતા પુત્રે આગ ચાંપી હોવાની તેમણે શંકા દર્શાવી છે. પોલીસે ફોરેન્સિક નિષ્ણાતો સાથે જીવનભરી તપાસ હાથ ધરી છે.